Assalamualaikum. Muse e-learning class માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાઇડ્રોજનની બનાવટ બાદ આજે આપણે અભ્યાસ કરીશું હાઇડ્રોજનના ભૌતિક ગુણધર્મો. તે રંગવિહીન, વાસવિહીન અને સ્વાદવિહીન વાયુ છે, ઘન કે પ્રવાહી નથી. હવા કરતા વજનમાં હલકો છે અને પાણીની અંદર અદ્રાવ્ય તદુપરાંત દહનશીલ વાયુ છે. રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા એટલે કે હાઇડ્રોજન હાઇડ્રોજનની બંધની ઉચ્ચ એન્થાલ્પીના પરિણામની ચર્ચા કરો. ખાસ કરીને બંધ વિયોજન એન્થાલ્પી હાઇડ્રોજનની આપણે નક્કી કરવી હોય તો બે હાઇડ્રોજનને બંધ તોડવા માટેની એન્થાલ્પીને બંધ વિયોજન એન્થાલ્પી કહેવાય, જે આશરે 2000 કેલ્વિન તાપમાને 0.081% નિપજ પ્રાપ્ત થાય. તાપમાન વધારીને જ્યારે 5000 કેલ્વિન કરવામાં આવે તો 95.5% સુધી નિપજ પહોંચી શકાય. ઓરડાના તાપમાને આપણે જોઈએ તો ખાસ કરીને નિષ્ક્રિય હોય. વિદ્યુત ચાપ કે પારગામી કિરણોની હાજરીમાં ઊંચા તાપમાને એને પરમાણુમાં રૂપાંતર કરાવી શકાય. ઇલેક્ટ્રોનની રચના આપણે જોઈએ તો 1s1 છે અને બધા તત્વો સાથે જોડાઈ શકે છે. તે એક ઇલેક્ટ્રોન ગુમાવીને H+ આયન આપે છે. એક ઇલેક્ટ્રોન મેળવે તો H- આયન ઋણાયન બનાવે અને ઇલેક્ટ્રોનની ભાગીદારીથી એકલ સહસંયોજક બંધ બનાવે છે. એટલે કે ઇલેક્ટ્રોન ગુમાવે તો ધનાયન, ઇલેક્ટ્રોન મેળવે તો ઋણાયન અને ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે તો સહસંયોજક બંધમાં રૂપાંતર પામે છે. ડાયહાઇડ્રોજન પ્લસ X2માં 2HX માં રૂપાંતર થાય. ફ્લોરિન સાથે તે અંધારામાં પ્રક્રિયા કરે છે અને આર્ડિન સાથે ઉદ્દીપકની હાજરીમાં રાસાયણિક પ્રક્રિયા કરે છે. ઓક્સિજન સાથેની પ્રક્રિયા કરીએ ઉદ્દીપકની હાજરીમાં અથવા તો ગરમ કરીને તો એ પાણીમાં રૂપાંતર પામે છે અને આ પ્રક્રિયાની એન્થાલ્પી -285.9 કિલોજુલ પ્રતિ મોલ જોવા મળે છે. મિત્રો, હાઇડ્રોજન એ નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરે Fe ઉદ્દીપકની હાજરીમાં 673 કેલ્વિન તાપમાને અને 200 વાતાવરણ દબાણે, ત્યારે નાઇટ્રોજનની હાઇડ્રોજન સાથે પ્રક્રિયા થઈ એમોનિયા બનાવે છે અને એમોનિયાના ઔદ્યોગિક ઉત્પાદન માટેની હેબર પદ્ધતિથી પણ ઓળખવામાં આવે છે. એમોનિયા માટેની હેબર પદ્ધતિ વૈજ્ઞાનિક હેબરે આપેલી હોવાથી તેને હેબર પદ્ધતિ કહેવાય, જેની એન્થાલ્પી -92.6 કિલોજુલ પર મોલ જોવા મળે છે. આલ્કલી ધાતુ સાથે પ્રક્રિયા કરી ધાતુના હાઇડ્રેટ બનાવે છે. ઊંચા તાપમાને રાસાયણિક પ્રક્રિયા ધાતુના હાઇડ્રેટ માં રૂપાંતર કરશે. હાઇડ્રોજન પ્રક્રિયા કરીને ધાતુ અને અધાતુના ઓક્સાઇડ સાથે પ્રક્રિયા, પોતે ધાતુનું રિડક્શન કરી અને આયનમાં રૂપાંતર પામશે અને ધાતુ આયનને મુક્ત ધાતુમાં રૂપાંતર કરે. જ્યારે ધાતુના ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરીએ તો ઓક્સિજન એ ધાતુ પાસેથી મેળવીને H2O રૂપાંતર પામશે અને મુક્ત ધાતુમાં રૂપાંતર પામે. ધાતુ ઓક્સાઇડ નું રિડક્શન કરીને ધાતુમાં રૂપાંતર પામે અથવા ધાતુ આયન માંથી મુક્ત ધાતુમાં રૂપાંતર કરે. કેટલાક કાર્બનિક સંયોજન સાથેની પ્રક્રિયા, ઔદ્યોગિક રીતે હાઇડ્રોજનીકૃત નિપજ બનાવે છે. એટલે કે હાઇડ્રોજન ધરાવતી નિપજ બનાવે. દાખલા તરીકે વનસ્પતિ તેલનું નિકલ ઉદ્દીપકની હાજરીમાં, એટલે કે મોર્ગેરિન ખાદ્ય ચરબીનું નામ છે મોર્ગેરિન, અથવા વનસ્પતિ ઘી બનાવે છે. પછી ઓલિફિન એનું હાઇડ્રોફોર્મિલીકરણ કરવાથી આલ્ડીહાઇડ બનાવે છે અને પછી રિડક્શન થઈને આલ્કોહોલમાં રૂપાંતર પામે. રિએક્શન નંબર 1 હાઇડ્રોજનની કાર્બન મોનોક્સાઇડ અને આલ્કિન સાથેની પ્રક્રિયાથી આલ્ડીહાઇડ, પછી તેનું રિડક્શન કરીને આલ્કોહોલ બનાવશે. તો આ રાસાયણિક પ્રક્રિયાઓથી હાઇડ્રોજન આ રીતે રાસાયણિક પ્રક્રિયાઓ આપે. જોઈએ તેના રાસાયણિક ગુણધર્મ.
તો રાસાયણિક ગુણધર્મ કે રાસાયણિક પ્રક્રિયા બંને એક જ કહેવાય, જે આપણે જોઈ ગયા. હવે કેટલાક પ્રક્રિયકો સાથેની પ્રક્રિયા જોઈએ, જેમ કે ક્લોરિન સાથેની પ્રક્રિયા, સોડિયમ અને સોડિયમ સાથે પ્રક્રિયા, કોપર ઓક્સાઇડ સાથે પ્રક્રિયા. ડાયહાઇડ્રોજન ક્લોરિનનું રિડક્શન કરી ક્લોરાઇડ આયનમાં રૂપાંતર કરે છે અને પોતે ક્લોરિન વડે એચ પ્લસમાં ઓક્સિડેશન પામે છે. એટલે કે હાઇડ્રોજન અને ક્લોરિન વચ્ચે ઇલેક્ટ્રોન યુગ્મની ભાગીદારી થઈ સહસંયોજક અણુ બનાવે છે. સોડિયમ ધાતુ વડેનું રિડક્શન થઈ સોડિયમ હાઇડ્રાઇડ બનાવે છે, એટલે કે બે મોલ સોડિયમ પ્લસ હાઇડ્રોજન કન્વર્ટ ટુ ટ્વાઇસ મોલ ઓફ સોડિયમ હાઇડ્રાઇડ. એટલે કે હાઇડ્રોજન પર એની આયની અસર જોવા મળે, જેમાં સોડિયમ પ્લસ હોય અને હાઇડ્રોજન માઇનસ હોય. જ્યારે કોપર ઓક્સાઇડ સાથે પ્રક્રિયા કરીએ તો કોપરમાં રિડક્શન કરશે, બરાબર, જેમ કે સીયુ ઓ પ્લસ એચ ટુ. તો ધાતુનું કોપરમાં અને એચ ટુ ઓમાં રૂપાંતર પામે, પોતે ઓક્સિડેશન પામીને એચ ટુ ઓમાં રૂપાંતર પામશે અને સહસંયોજક અણુ બનાવે. એચ ટુ એ સહસંયોજક અણુ છે. પ્રથમની રિએક્શન આપણે લખી લઈએ, ક્લોરિન સાથે પ્રક્રિયા કરીને, બરાબર, હાઇડ્રોજનની ક્લોરિન સાથે પ્રક્રિયા, એચ ટુ પ્લસ સી એલ ટુ કન્વર્ટ ટુ ટ્વાઇસ એચ સી એલ હાઇડ્રોક્લોરિક એસિડ, જેમાં પ્લસ અને આ માઇનસ હશે. તો આ ત્રણ રીતે રાસાયણિક પ્રક્રિયા ત્રણ અણુ સાથે આપણે જોઈ. ઇક્વેશન આપેલા ન હતા, આપણે ઇક્વેશન બનાવી દીધા, તમે લખી લેજો અને સમજી લેજો, ક્વેરી હોય તો પૂછજો. ઉપયોગો, આ ડાયહાઇડ્રોજન ક્યાં ઉપયોગમાં આવે છે એ જોઈએ. ખાસ કરીને એમોનિયાના સંશ્લેષણમાં એનો ઉપયોગ થાય છે મહત્વનો. ત્યારબાદ નાઇટ્રોજન યુક્ત ખાતરમાં, નાઇટ્રિક એસિડના ઉત્પાદનમાં પણ હાઇડ્રોજન ખૂબ જ વધારે પ્રમાણમાં ઉપયોગી છે. એ સોયાબીનમાં, કપાસના બીજમાં, બરાબર, એમાંથી મળતા બહુ સંતૃપ્તિ અથવા તો હાઇડ્રોજનીકરણથી જે વનસ્પતિ ચરબી મળે છે એના ઉત્પાદનમાં ઉપયોગી છે. ખાસ કરીને મિથેનોલના ઉત્પાદનમાં પણ હાઇડ્રોજનનો ઉપયોગ થાય. કોબાલ્ટ ઉદ્દીપકની હાજરીમાં કાર્બન મોનોક્સાઇડને હાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો CH3OH બને છે, જેને મિથેનોલ તરીકે ઓળખવામાં આવે. ત્યારબાદ ધાતુના હાઇડ્રેટના ઉત્પાદનમાં પણ એનો ખૂબ જ વધુ ઉપયોગ થતો જોવા મળે છે. હાઇડ્રોજન ક્લોરિન ક્લોરાઇડ HClની બનાવટમાં પણ ઉપયોગી છે. ધાતુ કર્મવિધિની અંદર ભારે ધાતુના ઓક્સાઇડ હોય એમાંથી ધાતુનું રિડક્શન કરવા માટે અને મુક્ત ધાતુમાં રૂપાંતર કરવા માટે હાઇડ્રોજન ઉપયોગી છે. તે બળતણ કોષમાં વિદ્યુત શક્તિના ઉત્પાદન માટે પણ ઉપયોગી છે. અશ્મિગત બળતણ અથવા તો ઇંધણ, એની સરખામણીમાં ખૂબ જ વધારે વિદ્યુત શક્તિ ઉત્પન્ન કરતું હોવાથી ઇંધણ તરીકે તેનો ઉપયોગ પણ થતો જોવા મળે છે. જ્યારે ઇંધણ તરીકે ઉપયોગ કરીએ મિત્રો, ત્યારે તેમાંથી એક પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાતું નથી. જે ગેસોલિન અને ઇંધણના એકમ દ્રવ્યોનો ઉત્પન્ન થતી શક્તિની સરખામણીમાં ખૂબ જ વધારે શક્તિ ઉત્પન્ન કરે, ગેસોલિન એટલે કે પેટ્રોલ અને ડીઝલ એની સરખામણીમાં વધારે શક્તિ ઉત્પન્ન કરશે. પેટ્રોલ ડીઝલમાં આપણે જોઈએ છીએ કાર્બનના જુદા જુદા અને નાઇટ્રોજનના ઓક્સાઇડ એ પ્રદૂષણ ફેલાવતા પ્રદૂષકો ઉત્પન્ન થાય છે, જ્યારે આમાંથી કોઈ પ્રદૂષણ ફેલાતું નથી. હાઇડ્રોજન અને ઓક્સી હાઇડ્રોજન એ ટોર્ચમાં કાપવાના અને વેલ્ડિંગ કરવાના કામની અંદર વપરાય છે. વિદ્યુત ચાપ દ્વારા હાઇડ્રોજનના વિયોજન દ્વારા પણ ઉત્પન્ન થાય છે. જ્યારે વેલ્ડિંગ કરવાની ધાતુઓ છે એની સપાટી ઉપર 4000 કેલ્વિન જેટલી ઉષ્મા ઉત્પન્ન કરી શકે છે. અવકાશ સંશોધનમાં રોકેટ બળતણ તરીકે પણ હાઇડ્રોજનનો ખૂબ જ વિશિષ્ટ ઉપયોગ થતો જોવા મળ્યો છે.
સારી હેડર છે એની વિસ્ફોટકીય પ્રક્રિયા જોઈએ અને અગ્નિશામક તરીકે જાણીતા CO2 નો ઉપયોગ કરીને સમજાવો. સારી હાઇડર એટલે કે સોડિયમ નો હાઇડર, એની H2O સાથે પ્રક્રિયા કરાવો તો NaOH અને ડાયહાઇડ્રોજન બને. જ્યારે CO2 સાથે પ્રક્રિયા કરાવવામાં આવે તો સોડિયમ એસિટેટ બનશે. હાઇડ્રેટ સંયોજન અને તેના પ્રકાર વિશે આપણે આગળ અભ્યાસ કરીશું. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. વિશ યુ ઓલ ધ બેસ્ટ.